હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? કેમિસ્ટ્રી બેન ઇમેજ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પ્રાઇમરી બેટરીઝ વિશે જોઈ ચૂક્યા. બરોબર, પ્રાઇમરી બેટરીઝમાં શું હતું કે જે રિચાર્જેબલ નથી, એટલે કે એકવાર યુઝ કર્યા બાદ ફરીથી ચાર્જ કરી શકાતી નથી. અને મિત્રો, હવે જોઈશું આપણે સેકન્ડરી સેલ. બરોબર, તો સેકન્ડરી સેલના મિનિંગ સમજી લઈએ આપણે. સેકન્ડરી સેલ. તો સેકન્ડરી સેલનો મતલબ શું મિત્રો? કે જે કેવું હોય? રિચાર્જેબલ. એનો મતલબ કે એકવાર યુઝ કર્યા બાદ ફરીથી એને ચાર્જ કરીને પાછો રીયુઝ કરી શકીએ. બરોબર મિત્રો, તમને ખ્યાલ જ હશે, ઘરમાં જે ઇન્વર્ટર હોય, એમાં શું હોય કે જ્યારે લાઇટ હોય ત્યારે બેટરી શું થતી હોય? ચાર્જ થતી હોય. બરોબર, અને જ્યારે લાઇટ ના હોય ત્યારે શું થાય? બેટરી યુઝ થાય. બરોબર, તો ઇન્વર્ટરની બેટરી કેવી હોય? રિચાર્જેબલ બેટરી. ઓકે, મીન્સ કે એમાં શું હોય? લેડની પ્લેટ અને સોલ્યુશન તરીકે H2SO4. તો મિત્રો, સેકન્ડરી સેલમાં આપણે બે વસ્તુ જોઈશું. એક લેડ સ્ટોરેજ સેલ, એટલે કે લેડ સંગ્રાહક બેટરી, અને સેકન્ડ ફ્યુઅલ સેલ. ઓકે, તો સ્ટાર્ટ કરીએ લેડ સ્ટોરેજ સેલ. તો એના પહેલા મિત્રો આપણે રિપ્રેઝન્ટેશન જોઈએ. લેડ સ્ટોરેજ સેલમાં શું હશે? રિપ્રેઝન્ટેશન કઈ રીતે હશે? તો એનોડ અને કેથોડ બે વસ્તુ તો હશે જ. એનોડ અને કેથોડ બે વસ્તુ તો હોય જ. બરોબર, ચાલો, એનોડ અને કેથોડ. મિત્રો, એનોડ ઉપર હશે લેડની પ્લેટ. એનોડ ઉપર શું હશે? લેડની પ્લેટ. બરોબર, લેડ એટલે પીબી. એનોડ ઉપર લેડની પ્લેટ. હવે એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન. એનોડ ઉપર શું થાય મિત્રો? ઓક્સિડેશન. કેથોડ ઉપર રિડક્શન. આ આપણે આગળ પણ જોઈ ચૂક્યા. ચાલો, એનોડ ઉપર ઓક્સિડેશન થાય છે, એનો મતલબ પીબી માંથી શું બનશે અહીંયા મિત્રો? PbSO4. પીબી માંથી PbSO4. તો જો લેડનો ઓક્સિડેશન સ્ટેટ અહીંયા કેટલો છે? 0. અહીંયા +2. અહીંયા કેટલો છે મિત્રો? જો 0. અને અહીંયા કેટલો? +2. અને SO4 નો -2. તો જો ઓક્સિડેશન સ્ટેટ ઇન્ક્રીઝ થયો ને, એનો મતલબ ઓક્સિડેશન રિએક્શન. એવી જ રીતે મિત્રો, કેથોડ ઉપર શું થશે? રિડક્શન. તો મિત્રો, કેથોડ ઉપર જે પ્લેટ હશે એ છે ને, હશે PbO2 ની. અને પણ અહીંયા પણ મિત્રો સેમ PbSO4 રિએક્શન દરમિયાન બને છે. તો જો અહીંયા પીબી નો કેટલો છે? ઓક્સિજન એકનો -2, બે ઓક્સિજન એટલે -4. તો અહીંયા લેડનો કેટલો થશે? +4. અને એમાંથી +2. તો જો અહીંયા મિત્રો ઓક્સિડેશન સ્ટેટ ડિક્રીઝ થયું, એનો મતલબ રિડક્શન રિએક્શન. અહીંયા ઓક્સિડેશન રિએક્શન. તો મિત્રો જો એનોડ ઉપર ઓક્સિડેશન થાય, કેથોડ ઉપર રિડક્શન થાય, ફિક્સ. હવે જો મિત્રો લેડની પ્લેટ હતી એનોડ ઉપર અને PbSO4 બને છે. અહીંયા કેથોડ ઉપર PbO2 હતું અને એમાંથી PbSO4 બને છે. તો SO4 ની વાત આવી મિત્રો, તો શું થશે? એક મીડિયમ જે શેનું છે? H2SO4. મિત્રો, મીડિયમ જે કયું છે? H2SO4. અને જેમાં 38% કોન્સન્ટ્રેટ સોલ્યુશન હોય. કોનું? H2SO4 નું 38% કોન્સન્ટ્રેટ સોલ્યુશન જે રિએક્શનમાં ભાગ લે. તો મિત્રો, આ થયું લેડ સ્ટોરેજ સેલનું રિપ્રેઝન્ટેશન. શું થયું મિત્રો? રિપ્રેઝન્ટેશન કોનું? લેડ સ્ટોરેજ સેલનું. હવે મિત્રો વાત કરીએ આપણે લેડ સ્ટોરેજ સેલની ફિગર કઈ રીતે છે. તો જો મિત્રો, લેડ સ્ટોરેજ સેલમાં શું હશે? એક ચેમ્બર આ ટાઈપનું. બરોબર, એક ચેમ્બર. ઓકે, એમાં બે પ્લેટ હશે મિત્રો. અને બે પ્લેટ કઈ આપણે રિપ્રેઝન્ટેશનમાં વાત કરી ને, એક એનોડ ઉપર અને એક કેથોડ પર. બે પ્લેટ. એક શું છે? એનોડ ઉપર. એનોડ ઉપર શેની પ્લેટ છે? લેડની પ્લેટ. બરોબર, તો એનોડ ઉપર શેની હશે? લેડની પ્લેટ. તો મિત્રો, આ શું થયું? એનોડ. બરોબર, હવે કેથોડ ઉપર પણ પ્લેટ હશે શેની? PbO2. તો મિત્રો આપણે દોરી દઈએ. શું થશે? આ કેથોડ ઉપરની પ્લેટ જે કઈ છે? PbO2, એટલે કે લેડ ડાયોક્સાઇડ, જે કેથોડ તરીકે વર્તશે.
અને મિત્રો આ બંને પ્લેટને એક સોલ્યુશનમાં ડીપ કરી લે છે. એ સોલ્યુશન કયું છે? H2SO4. બરોબર, અહીંયા સોલ્યુશન કયું છે? 38% કોન્સન્ટ્રેશન વાળું H2SO4 સોલ્યુશન. તો મિત્રો આ થઈ એની ફિગર. બરોબર, સેપરેટ કરવા આપણે દોરી દઈએ. આ કઈ છે? લેડ ડાયોક્સાઇડ. બરોબર, લેડ ડાયોક્સાઇડ એટલે કે કેથોડ ઉપરની પ્લેટ અને આ એનોડ ઉપરની પ્લેટ. હવે મિત્રો જોઈએ આપણે કેમિકલ રિએક્શન. આપણે રિપ્રેઝન્ટેશનની વાત કરી. બરોબર, ફિગર જોઈ. હવે જોઈશું કેમિકલ રિએક્શન શું થતી હશે. તો મિત્રો ખાસ કેમિકલ રિએક્શન. હવે મિત્રો એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન. અને કેથોડ ઉપર રિડક્શન. તો આપણે બંને રિએક્શન લખશું. ચાલો, એનોડ ઉપર શું થાય મિત્રો? ઓક્સિડેશન રિએક્શન. તો જો શું થાય છે? Pb માંથી PbSO4 બને છે. મિત્રો શું થાય છે? Pb માંથી શું બને છે? PbSO4. તો હવે જો મિત્રો આ રિએક્શન દરમિયાન SO4 ક્યાંથી આવ્યો હશે? તો SO4 ક્યાંથી હશે મિત્રો? H2SO4 સોલ્યુશનમાંથી. બરોબર, જો રિએક્શનમાં Pb છે અને એમાંથી PbSO4 બને છે, તો SO4 ક્યાંથી આવ્યો મિત્રો? H2SO4 માંથી. તો Pb એ SO4-2 સાથે રિએક્શન કરી અને શું બનાવશે? PbSO4. હવે કેટલા ઇલેક્ટ્રોન મુક્ત કરશે, લોસ કરશે? અહીંયા જો ઓક્સિડેશન સ્ટેટ લેડનો કેટલો? 0. અહીંયા +2. ઓક્સિડેશન રિએક્શન છે એટલે શું કરશે? 2 ઇલેક્ટ્રોન ગુમાવશે અથવા લોસ કરશે. પણ મિત્રો ખાસ આ SO4-2 ક્યાંથી આવ્યો? H2SO4 સોલ્યુશનમાંથી. તો મિત્રો આ થઈ ગઈ સિમ્પલ એનોડ પરની રિએક્શન. હવે વાત કરીએ મિત્રો કેથોડ પરની રિએક્શન. અને મિત્રો કેથોડ પર શું થાય? રિડક્શન. કેથોડ પર શું થાય? રિડક્શન. તો જો કેથોડ ઉપર કઈ રિએક્શન થાય છે? PbO2 માંથી PbSO4 બને છે. તો મિત્રો લખીએ આપણે શું થાય છે? PbO2 માંથી PbSO4 બને છે. તો જો મિત્રો આ રિએક્શન દરમિયાન પણ SO4 ક્યાંથી આવશે? H2SO4 માંથી. તો લખી દઈએ મિત્રો SO4-2 ક્યાંથી આવ્યો? H2SO4 સોલ્યુશનમાંથી. હવે જો મિત્રો અહીંયા શું થાય છે? ઓક્સિડેશન સ્ટેટ કેટલો? જો એક ઓક્સિજનનો -2, 2 ઓક્સિજન છે એટલે -4 થયો. તો લેડનો કેટલો થશે? +4. અને અહીંયા લેડનો +2 છે. તો આ રિએક્શન દરમિયાન શું કર્યું છે? એણે 2 ઇલેક્ટ્રોન ગેઇન કરેલા એટલે કે મેળવેલા. અને હવે જો મિત્રો અહીંયા એક લેડ છે, એક SO4 છે, એક SO4. બરોબર, ચાર્જ પણ જો અહીંયા 0, અહીંયા 0 બેલેન્સ થઈ ગયું. પણ એક બાકી રહ્યું. શું? 2 ઓક્સિજન. તો 2 ઓક્સિજન એ પણ શું કરશે મિત્રો? H2SO4 માંથી 4H+. મિત્રો H2SO4 એસિડિક. આ 4H+ ક્યાંથી આવ્યા? H2SO4 માંથી. તો એ 4H+ સાથે પ્રક્રિયા કરી અને શું બનાવશે? 2 મોલ પાણીના અણુ. તો મિત્રો આ થઈ કેથોડ પરની રિએક્શન. ખાસ સમજો શું થાય છે? કેથોડ પ્લેટ તરીકે કઈ છે? જો PbO2. એમાંથી શેમાં કન્વર્ઝન થાય છે? PbSO4 માં. અને આ રિએક્શન દરમિયાન SO4 ક્યાંથી આવે છે? H2SO4 સોલ્યુશનમાંથી. હવે જો ઓક્સિડેશન સ્ટેટમાં 2 નો ઘટાડો એટલે કે રિડક્શન. તો જો 2 ઇલેક્ટ્રોન મેળવે. બરોબર, અને H+ પણ ક્યાંથી એવા? H2SO4 માંથી. એટલે શું બનાવે? અહીંયા 4H+ અને 2 ઓક્સિજન એ પાણીનો અણુ. હવે મિત્રો આપણે ફાઇનલ રિએક્શન લખીએ. ટોટલ રિએક્શન. ફાઇનલ રિએક્શન શું થશે? જો અહીંયા 2 ઇલેક્ટ્રોન, અહીંયા પણ 2 ઇલેક્ટ્રોન, તો આ બંને તો કેન્સલ આઉટ. બરોબર, તો મિત્રો ફાઇનલ રિએક્શન આપણી શું થશે? જો અહીંયા શું છે? Pb. બરોબર, Pb લેડ પ્લસ શું છે? PbO2. હવે મિત્રો જો 4H+ અને 2 મોલ SO4-2. તો મિત્રો આવું બને 2 મોલ H2SO4. બરોબર છે ને? જો 4 હાઇડ્રોજન અને 2 મોલ સલ્ફેટ આયન SO4-2. એમાંથી પ્રોડક્ટ સાઇડ શું છે? જો અહીંયા પણ એક PbSO4, અહીંયા પણ એક PbSO4 એટલે ક્વાઇઝ PbSO4 લેડ સલ્ફેટ પ્લસ 2 મોલ ઓફ H2O અને પ્લસ મિત્રો ખાસ અહીંયા શું મળશે? ઇલેક્ટ્રિસિટી. શું મળશે? ઇલેક્ટ્રિસિટી.
મિત્રો જેને આપણે કન્વર્ઝન કરી અને યુઝ કરશું. ઓકે, શું મળે છે મિત્રો? જો આ રિએક્શન દરમિયાન પ્લસ તરીકે ઇલેક્ટ્રિસિટી. હવે જો મિત્રો આપણે ઇલેક્ટ્રોલાઇટિક સેલ અને ગેલ્વેનિક સેલ આગળ જોઈ ચૂક્યા. કેમિકલ રિએક્શન અહીંયા શું થાય છે? જો કેમિકલ રિએક્શન કરીએ છીએ અને ઇલેક્ટ્રિસિટી મળે છે, એટલે કે હું આ સાઈડ જાઉં તો શું થશે? કેમિકલ રિએક્શનમાંથી ઇલેક્ટ્રિસિટી, એટલે કોના જેવું થયું? ગેલ્વેનિક સેલ. મિત્રો યાદ કરો, કોના જેવું થયું? આ ગેલ્વેનિક સેલ જેવું, બરોબર. એટલે કે ઇનપુટમાં કેમિકલ રિએક્શન અને આઉટપુટમાં ઇલેક્ટ્રિસિટી, બરોબર. અને હવે જો જ્યારે આ સેલ યુઝ કરશો, ડિસ્ચાર્જ થઈ જશે, એટલે તમે શું કરશો? એને રિચાર્જ કરવા માટે ઇનપુટમાં ઇલેક્ટ્રિસિટી આપશો, બરોબર. અને ત્યારબાદ ચાર્જ થયા બાદ યુઝ થાય. ફરીથી મિત્રો શું કહું છું કે કેમિકલ રિએક્શનમાંથી ઇલેક્ટ્રિસિટી મળી, ઇનપુટ તરીકે કેમિકલ રિએક્શન છે અને આઉટપુટ તરીકે ઇલેક્ટ્રિસિટી મળે છે, તો કોનો સિદ્ધાંત થયો? ગેલ્વેનિક સેલ. પણ હવે જ્યારે આ સેલને યુઝ કરીએ, ડિસ્ચાર્જ થઈ જાય, બરોબર, પછી એને રિચાર્જ કરવા માટે ઇનપુટમાં ઇલેક્ટ્રિકલ એનર્જી આપવી પડે. તો મિત્રો જો શું થશે? આ સાઈડ જઈએ, એનો મતલબ ઇનપુટમાં ઇલેક્ટ્રિસિટી અને આઉટપુટમાં કેમિકલ રિએક્શન. તો શેના જેવું થયું મિત્રો? ઇલેક્ટ્રોલાઇટિક સેલ. અને મિત્રો આ બંને ફૂલ ડિટેલમાં આપણે આગળ જોઈ ચૂક્યા, ગેલ્વેનિક સેલ અને ઇલેક્ટ્રોલાઇટિક સેલ. તો મિત્રો ખાસ સમજો, કેમિકલ રિએક્શનમાંથી આપણને એને કેમિકલ રિએક્શનનું કન્વર્ઝન ઇલેક્ટ્રિસિટીમાં થાય તો ગેલ્વેનિક સેલ તરીકે કામ કરે, અને જ્યારે રિચાર્જ કરો ત્યારે ઇનપુટમાં ઇલેક્ટ્રિસિટી આપો અને કેમિકલ એનર્જી મળે, એનો મતલબ ઇલેક્ટ્રોલાઇટિક સેલ તરીકે વર્ક કરે. મિત્રો ફરીથી એકવાર જોઈએ, લેડ સ્ટોરેજ સેલ શું છે? જો સેકન્ડરી સેલ છે જે રિચાર્જેબલ છે, એટલે કે ફરીથી યુઝ કરી શકાય. ઘરમાં જે કાંઈ ઇન્વર્ટર હોય એમાં જે સેલ હોય એ શું છે? સેકન્ડરી સેલ, બરોબર, રિચાર્જ થાય છે ને. રિપ્રેઝન્ટેશન જોયું, એનોડ ઉપર શું છે? જો લેડ, બરોબર, લેડ, અને એમાંથી શેમાં બને છે? PbSO4, એટલે કે 0 માંથી +2 ઓક્સિડેશન રિએક્શન. કેથોડ ઉપર શું થાય છે? જો પ્લેટ કઈ છે? PbO2, અને એમાંથી PbSO4 બને છે, તો ઓક્સિડેશન સ્ટેટ જો +4 માંથી +2, એનો મતલબ ડિક્રીઝ થયો, તો કઈ રિએક્શન થઈ? રિડક્શન રિએક્શન. અને વચ્ચે મિત્રો મીડિયમ તરીકે શું કામ કરે છે? જો H2SO4 38% કોન્સન્ટ્રેટ સોલ્યુશન. ઓકે, ત્યારબાદ આપણે ફિગર ડ્રો કરીએ. શું છે? ચેમ્બરમાં બે પ્લેટ, એનોડ તરીકે લેડની પ્લેટ અને કેથોડ તરીકે લેડ ડાયોક્સાઇડ PbO2 ની પ્લેટ, અને બંને પ્લેટને શેમાં ડીપ કરેલ છે? 38% કોન્સન્ટ્રેટ H2SO4 સોલ્યુશન. કેમિકલ રિએક્શનમાં શું જોયું? જો એનોડ ઉપર ઓક્સિડેશન થાય, એટલે કે Pb માંથી PbSO4, જો 0 માંથી +2 ઓક્સિડેશન રિએક્શન. કેથોડ ઉપર રિડક્શન, તો જો PbO2 નું કન્વર્ઝન PbSO4, એટલે કે +4 માંથી +2, તો આ રિડક્શન રિએક્શન. અને મિત્રો આ આપણને ફાઇનલ રિએક્શન મળી. એમાં શું જોયું આપણે? કે ઇનપુટ તરીકે કેમિકલ રિએક્શન અને આઉટપુટ તરીકે ઇલેક્ટ્રિસિટી મળે, તો શેના જેવું કામ કરશે? ગેલ્વેનિક સેલ. અને ઇનપુટ તરીકે જ્યારે રિચાર્જ કરીએ ત્યારની વાત, ઇલેક્ટ્રિસિટી ઇનપુટમાં આપીએ અને આઉટપુટ તરીકે કેમિકલ એનર્જી મળે, તો એ કોના તરીકે કામ કરે? ઇલેક્ટ્રોલાઇટિક સેલ. તો મિત્રો આ થયું લેડ સ્ટોરેજ સેલ. હવે મિત્રો લાસ્ટ સેલ જોઈશું આપણે આ ચેપ્ટરનો, જે છે ફ્યુઅલ સેલ. મિત્રો લાસ્ટ ટોપિક ફ્યુઅલ સેલ, બરોબર. તો એના વિશે મિત્રો વાત કરીએ. શું છે ફ્યુઅલ સેલ? બરોબર, ચલો ફ્યુઅલ સેલમાં શું હશે મિત્રો? ખાસ H2 અને O2. મિત્રો ફ્યુઅલ સેલમાં શું હશે? H2 ગેસ અને O2 ગેસનો ઉપયોગ કરીશું, બરોબર. એટલે કે શું ઉપયોગ થશે? H2 ગેસ પ્લસ O2 ગેસનો ઉપયોગ કરશું, અને એ આપણને શું બનશે? જો મિત્રો H2 અને O2 રિએક્શન કરી અને શું આપે? પાણી H2O પ્લસ મેક્સિમમ અમાઉન્ટ ઓફ એનર્જી. મિત્રો શું આપે? મેક્સિમમ અમાઉન્ટ ઓફ એનર્જી. પણ મિત્રો આ રિએક્શન જો ડાયરેક્ટ મેથડથી H2 પ્લસ O2 રિએક્શન કરી અને જો પાણી બને, તો મિત્રો આ દરમિયાન શું થાય? મેક્સિમમ અમાઉન્ટ ઓફ એનર્જી. મતલબ મિત્રો શું થાય છે કે ઇલેક્ટ્રિકલ એનર્જીને પછી આપણે શું કરશું? આઉટપુટ તરીકે કન્વર્ટ કરી અને કામ કરશું. પણ ખાસ મિત્રો આ H2 જે છે કેવું છે? એક્સપ્લોઝિવ ગેસ, બરોબર. એટલે આને આપણે ડાયરેક્ટ મેથડથી બનાવી શકીએ નહીં. શું કરવું પડશે? ઇનડાયરેક્ટ મેથડથી કરશું, બરોબર.
ડાયરેક્ટ મેથડથી કરવું પોસિબલ નથી. કેમ મિત્રો? કે H2 જે છે એ કેવું છે? એક્સપ્લોઝિવ ગેસ. એટલા માટે જો રિએક્શન દરમિયાન મેક્સિમમ એનર્જી ઉત્પન્ન થાય તો શું થાય? એક્સપ્લોઝન થાય. એના માટે મિત્રો આપણે શું કરવું પડશે? ઇનડાયરેક્ટ વેથી આની રિએક્શન કરશું. તો મિત્રો જોઈએ શું થશે. H2 રિએક્શન સમજીએ પહેલા. H2 એ 1/2 O2 સાથે પ્રક્રિયા કરી અને શું બનાવશે? H2O પ્લસ એનર્જી. H2O પ્લસ શું થશે? એનર્જી રિલીઝ થશે. બરોબર. અને ખાસ મિત્રો જે કીધું એમ H2 શું છે? એક્સપ્લોઝિવ ગેસ. એટલા માટે એક્સપ્લોઝન થાય. તો આપણે હવે આને ઇનડાયરેક્ટ મેથડથી કઈ રીતે યુઝ કરી શકાય એ જોઈએ. બરોબર. ફિગર ડ્રો કરીએ પહેલા મિત્રો. તો ફિગર શું છે કે એક બોક્સ. બરોબર. એક બોક્સ જેમાં આપણે શું કરવાનું છે? ઇનડાયરેક્ટ વેથી અથવા ઇનડાયરેક્ટ મેથડથી આ રિએક્શન કરાવવાની છે. બરોબર. આ એક બોક્સ. બરોબર. શું થાય છે? જો અહીંયા બે પોરસ ગ્રેફાઇટ હશે મિત્રો, મતલબ છિદ્રાળુ લેયર. બરોબર. પોરસ. અહીંયા બે છિદ્રાળુ પોરસ ગ્રેફાઇટ. એટલે મિત્રો આ શું છે? જો ગ્રેફાઇટ. બરોબર. ગ્રેફાઇટ લખી દઈએ, છિદ્રાળુ. બરોબર. તો આ રીતે છે આમાં. તો મિત્રો શું કર્યું? એક બોક્સ દોર્યું, એમાં બે ગ્રેફાઇટ ના પોરસ લેયર છે. હવે મિત્રો જો ઇનડાયરેક્ટ મેથડથી આપણે આ રિએક્શન કરશું એટલે શું થશે? અહીંયાથી એન્ટર થશે H2, અહીંયાથી H2 અને અહીંયાથી મિત્રો O2. બરોબર. અહીંયાથી મિત્રો O2. તો જો શું થશે? H2 અહીંયાથી જાય છે અને O2 અહીંયાથી, મતલબ ડાયરેક્ટ બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવતા નથી. એકાએક ડાયરેક્ટ એકબીજાના કોન્ટેક્ટમાં આવતા નથી એટલે શું થશે? એક્સપ્લોઝન થવાની શક્યતા ટળી જશે. બરોબર. અને અહીંયા શું હશે? સોલ્યુશન. અહીંયા વચ્ચે શું હશે? સોલ્યુશન. ઓકે. સોલ્યુશન. પણ એ શેનું મિત્રો? તો અહીંયા જે સોલ્યુશન હશે એટલે એ આપણે NaOH, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું સોલ્યુશન. હવે શું થશે મિત્રો? જો અહીંયાથી H2 આવે છે, અહીંયાથી O2 જાય છે. ઇનડાયરેક્ટ વેથી બંને જ્યારે મિક્સ થાય, બરોબર, ત્યારે આપણને શું બને? H2O. અને એ ક્યાંથી બહાર આવશે? અહીંયાથી H2O. બરોબર. H2O બહાર નીકળવાનો વે. તો મિત્રો જો અહીંયા શું થશે? આ જે ગ્રેફાઇટ છે એ આપણે એનોડ તરીકે વધશે. એનોડ. બરોબર. અને આ જે છે એ કેથોડ તરીકે. મિત્રો ખાસ આ શું વધશે? એનોડ તરીકે, જ્યાં શું થાય? ઓક્સિડેશન. અને આ કેથોડ તરીકે, જ્યાં શું થાય? રિડક્શન રિએક્શન. બરોબર. હવે શું જોયું મિત્રો? આપણે H2 અહીંયાથી અંદર જશે, O2 અહીંયાથી અંદર જશે, જેથી શું બનશે? પાણી બનશે. H2O એ બહાર ક્યાંથી નીકળશે? અહીંયાથી. બરોબર. અને ડાયરેક્ટ એકબીજાના કોન્ટેક્ટમાં આવતા નથી એટલા માટે એક્સપ્લોઝન થવાનો પણ રિસ્ક ઓછો થઈ જશે. તો મિત્રો હવે જોઈએ રિએક્શન. બરોબર. રિએક્શન શું થશે આમાં? તો વાત કરીએ આપણે રિએક્શન શું છે. જો H2 પ્લસ 1/2 O2 ઇટ gives H2O. તો વાત કરીએ કેમિકલ રિએક્શન. બરોબર. એનોડ ઉપર શું થશે મિત્રો? ઓક્સિડેશન. કેમિકલ રિએક્શન. તો પહેલી વાત કરીએ આપણે એનોડ. અને મિત્રો આપણને હવે ખ્યાલ જ છે કે એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન રિએક્શન. બરોબર. તો શું થશે? જુઓ તો H2 ઓક્સિડેશન રિએક્શન એટલે H2 શેમાં કન્વર્ઝન થશે? H2 શેમાં કન્વર્ઝન થશે? H2O માં. બરોબર. તો હવે શું થાય છે? જો આ રિએક્શન દરમિયાન અહીંયા ઓક્સિજન આવે છે, તો ઓક્સિજન ક્યાંથી આવ્યો છે મિત્રો? યાદ કરો, ઓક્સિજન ક્યાંથી આવ્યો છે? NaOH માંથી. તો મિત્રો અહીંયા શું થશે કે H2 એ OH માઇનસ, NaOH માંથી OH માઇનસ મેળવી શું બનાવશે? H2O. હવે ઓક્સિડેશન સ્ટેટની વાત કરીએ કે અહીંયા જો 0 માંથી +1, તો ઓક્સિડેશન રિએક્શન થઈ. 0 માંથી +1 ઓક્સિડેશન રિએક્શન. બરોબર. ઓક્સિજન અહીંયા કેટલા? 1, અહીંયા પણ 1, પણ હાઇડ્રોજનને બેલેન્સ કરવાના છે. તો હવે શું કરશું મિત્રો આપણે? જો 2OH માઇનસ એટલે અહીંયા શું બનશે? 2 મોલ ઓફ H2O. બરોબર. અને હવે ઇલેક્ટ્રોન જો શું થાય છે? 0 માંથી +1
અને આ રિએક્શન દરમિયાન કેટલા ઇલેક્ટ્રોન મુક્ત થશે મિત્રો? 2 ઇલેક્ટ્રોન. તો આ થઈ એનોડ ઉપરની રિએક્શન. ફરીથી સમજો મિત્રો, શું થાય છે? H2 માંથી H2O બને છે, બરોબર? H2 માંથી H2O બને છે. તો રિએક્શન દરમિયાન ઓક્સિજન ક્યાંથી આવ્યો? NaOH સોલ્યુશન પાસેથી. મિત્રો ઓક્સિજન ક્યાંથી આવ્યો? NaOH સોલ્યુશન પાસેથી. તો આ થઈ મિત્રો એનોડ ઉપરની રિએક્શન. હવે વાત કરીએ કેથોડ પરની રિએક્શન. કેથોડ અને કેથોડ પર મિત્રો શું થાય? રિડક્શન. કેથોડ પર શું થાય? રિડક્શન. તો મિત્રો ખાસ જોઈશું. શું છે? જો 1/2 O2, 1/2 O2, બરોબર. એમાંથી શું બને છે? OH માઇનસ. અને મિત્રો ખાસ જો હાઇડ્રોજન પણ ક્યાંથી આવ્યો છે? જો આ રિએક્શન દરમિયાન શું થશે? 1/2 O2 એ શેમાં કન્વર્ઝન થાય છે? OH માઇનસ, બરોબર. અને આ હાઇડ્રોજન ક્યાંથી આવ્યો હશે? પાણીમાંથી. એટલે મિત્રો લખશું આપણે કે પ્લસ H2O, બરોબર. હવે બેલેન્સ કરવા માટે શું કરશું? અહીંયા એક ઓક્સિજન, અહીંયા એક, 2 ઓક્સિજન છે ને, 1/2 O2 એટલે આ 2 કેન્સલ, એટલે શું વધે? 1 મોલ ઓક્સિજન અહીંયા અને અહીંયા 1, એટલે 2 ઓક્સિજન થયા, અહીંયા 1 છે. તો બેલેન્સ કરવા શું કરશું? આને 2 વડે મલ્ટીપ્લાય, બરોબર. એટલું થઈ ગયું. અને મિત્રો આ રિએક્શન દરમિયાન પણ કેટલા ઇલેક્ટ્રોન મેળવશે? જો 2 ઇલેક્ટ્રોન મેળવશે. ખાસ મિત્રો ફરીથી સમજો, શું થાય છે? 1/2 O2 માંથી OH માઇનસ, 1/2 O2 માંથી OH માઇનસ. તો આ રિએક્શન દરમિયાન જો અહીંયા ઓક્સિજન હતો, અહીંયા ઓક્સિજન આવ્યો, પણ હાઇડ્રોજન ક્યાંથી આવ્યો? પાણીમાંથી. એટલા માટે શું લખવું? પાણી, બરોબર. અને પછી બેલેન્સ કરવા શું કર્યું? 2 હાઇડ્રોજન, બરોબર. અહીંયા 1 અને 1, 2 ઓક્સિજન, તો આને 2 વડે મલ્ટીપ્લાય, એટલે થઈ ગયું 2 ઓક્સિજન અને 2 હાઇડ્રોજન. અને રિએક્શન દરમિયાન ચાર્જ બેલેન્સ કરવા શું થશે? જો અહીંયા -2 અને +2, એટલો મતલબ કે 2 ઇલેક્ટ્રોન મેળવતો હશે. તો આ થઈ મિત્રો કેથોડ પરની રિએક્શન. હવે મિત્રો આપણે વાત કરીએ ફાઇનલ રિએક્શન, બરોબર. તો એ રિએક્શન પહેલા જુઓ તો અહીંયા શું છે? 2 ઇલેક્ટ્રોન, 2 ઇલેક્ટ્રોન. તો આ તો કેન્સલ આઉટ થઈ ગયું. અહીંયા જો 2OH માઇનસ, અહીંયા 2OH માઇનસ, તો આ બંને કેન્સલ આઉટ. હવે જો અહીંયા 2 મોલ પાણીના અણુ છે અને અહીંયા 1 મોલ, તો 1 મોલ પણ કેન્સલ. તો રિએક્શન શું થઈ મિત્રો? જો શું વધ્યું? અહીંયા H2 પ્લસ 1/2 O2 it gives, જો શું વધ્યું? H2O પ્લસ મિત્રો શું મળે છે? એનર્જી, બરોબર. શું મળે છે મિત્રો? એનર્જી રિએક્શન દરમિયાન. તો જો ઉપર જે રિએક્શન જોઈ હતી એ જ રિએક્શન પાછી મળી ગઈ. તો મિત્રો આ મેથડથી કરો તો તમને ખ્યાલ પણ આવી જાય કે ઉપર જે રિએક્શન હોય એ જ રિએક્શન અહીંયા મળતી હોય તો આપણી મેથડ સાચી હશે, વરના કોઈ મિસ્ટેક થઈ હશે. ઓકે, તો મિત્રો આ થયું ફ્યુઅલ સેલ. જો શું થાય છે? H2 પ્લસ O2 રિએક્શન કરી શું બનાવે છે? H2O, અને મેક્સિમમ અમાઉન્ટ ઓફ એનર્જી રિલીઝ કરે છે. પણ આપણે શું વાત કરીએ મિત્રો? H2 જે છે એ કેવું છે? એક્સપ્લોઝિવ ગેસ. મિત્રો H2 કેવું છે? એક્સપ્લોઝિવ ગેસ. એક્સપ્લોઝિવ ગેસ. અને એક્સપ્લોઝિવ ગેસનો મતલબ કે બ્લાસ્ટ થઈ શકે. ઓકે, તો આ રિએક્શન દરમિયાન એનર્જી પણ ઇન્ક્રીઝ મતલબ રિલીઝ થાય છે. તો શું થવાનું ચાન્સીસ વધે? એક્સપ્લોઝન. એટલા માટે મિત્રો આપણે ડાયરેક્ટ મેથડથી આને બનાવી શકશું નહીં. શું કરવું પડશે? ઇનડાયરેક્ટ મેથડથી, બરોબર. તો શું લીધું? એક બોક્સ, બરોબર. આ સેટથી શું એન્ટર થાય છે? H2, અહીંયાથી O2. આ બંને શું છે? ગ્રેફાઇટ પોરસ છિદ્રાળુ પ્લેટ, બરોબર. ગ્રેફાઇટ, જ્યાં આ પ્લેટ એનોડ તરીકે અને આ કેથોડ તરીકે વધશે. હવે વાત કરીએ કેમિકલ રિએક્શન. સોલ્યુશન જે વચ્ચે ભરેલું છે એ શેનું છે? NaOH નું. કેમિકલ રિએક્શન એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન. તો જો H2 એ શેમાં કન્વર્ઝન થાય? H2O માં. તો આ રિએક્શન દરમિયાન ઓક્સિજન ક્યાંથી આવ્યો? NaOH માંથી. એટલે શું લખ્યું? 2OH માઇનસ, બરોબર. તો આ થઈ એનોડ ઉપરની રિએક્શન. ત્યારબાદ કેથોડ ઉપર જો 1/2 O2 માંથી OH માઇનસ બને છે, બરોબર. તો હાઇડ્રોજન ક્યાંથી આવશે? પાણીના અણુમાંથી. તો એ રિએક્શન પણ આપણે લખી. અને ફાઇનલ રિએક્શન જો શું મળે છે? અહીંયા 2 ઇલેક્ટ્રોન કેન્સલ, અહીંયા OH 2OH માઇનસ કેન્સલ, અહીંયા 2 મોલ પાણીના અણુ છે, અહીંયા 1 મોલ પાણીનો અણુ છે, તો 1 મોલ કેન્સલ. તો શું વધ્યું? H2 પ્લસ 1/2 O2 it gives H2O. તો મિત્રો સ્ટાન્ડર્ડ 12 ચેપ્ટર ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી અહીંયા સંપૂર્ણ ફિનિશ થાય છે. મિત્રો ટિલ ધેન થેન્ક યુ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં એક નવા જ ચેપ્ટર સાથે, બરોબર. અને ખાસ મિત્રો ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં એક નવા ચેપ્ટર સાથે. ટિલ ધેન, થેન્ક યુ.